નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. દુરદર્શન ડીડી ગિરનાર પર જે ડિસેમ્બર માસની અંદર જે પ્રસારણ થઈ રહ્યું છે, જેમાં હોમ લર્નિંગ અંતર્ગત દુરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થાય છે એમનો ધોરણ 3, 4 અને 5નો સમય છે. એ ધોરણ 3નો સમય છે એ 9 થી 9:30નો છે. ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે. ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે દુરદર્શન ડીડી ગિરનાર પર ધોરણ 3, 4 અને 5નું પ્રસારણ છે એ હોમ લર્નિંગ અંતર્ગત થતું હોય છે. જેમાં 3 ડિસેમ્બર 2020 એટલે કે 3/12/2020ને ગુરુવારના રોજ ધોરણ 3ની અંદર ગુજરાતીમાં છઠ્ઠું છે બતક અને અથવા પણ હંસ, એ ભાગ ચોથો. ધોરણ 4ની અંદર હિન્દીમાં પેલું નહીં રાહ છે એનું, ને ધોરણ 5ની અંદર અંગ્રેજીમાં ટ્રાવેલ ટાઈમ. આ રીતના ધોરણ 3, 4 અને 5ની અંદર પ્રસારણ થવાનું છે ગુરુવારના રોજ. ધોરણ 6, 7, 8ની અંદર દુરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થાય છે એમાં ડિસેમ્બર માસની અંદર જે પ્રસારણ છે એમનો સમય જોઈએ તો ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11 વાગ્યાનો છે. ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12 વાગ્યાનો છે. ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે. આ રીતે દુરદર્શન ડીડી ગિરનાર પર ધોરણ 6, 7, 8નું પ્રસારણ થાય છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ, બરાબર, તો 3 ડિસેમ્બર 2020 એટલે કે 3/12/2020ને ગુરુવારના રોજ ધોરણ 6ની અંદર સામાજિક વિજ્ઞાનમાં 15મું પ્રકરણ સરકાર, ધોરણ 7ની અંદર સામાજિક વિજ્ઞાનનું પુનરાવર્તન, ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાનનું પુનરાવર્તન છે એ થવાનું છે. ત્યાર પછી દુરદર્શન ડીડી ગિરનાર પર ધોરણ 9, 10ની અંદર દુરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થાય છે એમનો સમય છે 12 થી 1 વાગ્યાનો, જે ડિસેમ્બર માસ પ્રમાણે પ્રસારણ થતું હોય છે. જેમાં અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે, અને એ જ રીતના અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ થતું હોય છે. ધોરણ 11, 12નો ડિસેમ્બર માસ પ્રમાણેનો જે સમય છે 3 થી 4 વાગ્યાનો છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 3/12/2020 ને ગુરુવાર, બરાબર. એમાં ધોરણ 9ની અંદર વિજ્ઞાનમાં અન્ય સ્ત્રોતોમાં સુધારણા પ્રકરણ 15મું છે, એમનો ભાગ 3 પ્રસારિત થશે. અને ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાન છે, રસાયણ વિજ્ઞાનમાં આલ્કોહોલ, ફિનોલ અને ઇથર સંયોજનો, એ પ્રકરણ 11મું છે, એના ભાગ 3 છે પ્રસારિત થશે. તો આ રીતે અલગ અલગ ધોરણ પ્રમાણેનું પ્રસારણ છે એ ગુરુવારના રોજ થવાનું છે. તો તમને ખ્યાલ આવી ગયો છે અલગ અલગ ધોરણમાં કઈ રીતે પ્રસારણ થવાનું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને અલગ અલગ જે માહિતી છે એમને પણ ખ્યાલ આવે કે કઈ રીતે આજરોજ પ્રસારણ થવાનું છે. બીજા ઘણા બધા વિડીયો ચેનલ પર મુકાતા હોય છે, જેમાં અલગ અલગ પ્રશ્ન જવાબો છે, સ્વાધ્યાય પોથીના પ્રશ્નો છે, સાથે પ્રવૃત્તિલક્ષી પ્રશ્નોત્તર છે, એકમ કસોટી છે, તેમજ ઘણા બધા બીજા વિડીયોઝ પણ મુકાતા હોય છે. તો એવા વિડીયોઝ છે ચેનલ પર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય છે એની સૌપ્રથમ તમને જાણ થશે, નોટિફિકેશન આવી જશે. નીચે તમે યુટ્યુબમાં જોશો ત્યાં નોટિફિકેશન લખેલું હશે, એમના ઉપર ક્લિક કરશો એટલે જે રોજ વિડીયો મુકાયેલા હોય એ તાત્કાલિક તમને ત્યાં જોવા મળે. બાકી ચેનલમાં જઈને ઉપર વિડીયોઝમાં જઈ શકો અને પ્લેલિસ્ટ સેક્શનમાં જઈ શકો. પ્લેલિસ્ટમાં જાઓ તો તમને સરળતાથી બીજા વિડીયોઝ મળી જાય. ઉપર ચેનલમાં જાઓ ને, ત્યાં પ્લેલિસ્ટ લખેલું હોય, એમાં જશો ત્યાં બીજા ઘણા બધા વિડીયોઝ તમને ત્યાં જોવા મળશે. તો દરેક વિદ્યાર્થીઓ ચેનલને અંદર ઘણા બધા વિડીયોઝ છે જોજો, બરાબર. અલગ અલગ વિડીયોઝ દ્વારા તમને જ્ઞાન પણ મળતું રહેશે અને માહિતી પણ મળતી રહેશે. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.